નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. દક્ષિણ ગુજરાતના સહપ્રભારી ઉષા નાયડુએ ભરૂચ કોંગ્રેસના હોદ્દેદારો સાથે બેઠક કરી કોંગ્રેસની ખામીઓને દૂર કરી લોકસભા જીતવાનું આહવાન કરાયું. ભરૂચમાં ગણેશ ઉત્સવને લઈને આયોજકો સાથે તંત્રએ બેઠક યોજી. નર્મદા નદીમાં મૂર્તિઓના વિસર્જન પર પાબંદી. નાની મૂર્તિઓને 3 પવિત્ર કુંડમાં નદીના જળ લાવી વિસર્જિત કરાશે. મોટી પ્રતિમાઓનું ભાડભૂત ખાતે વિસર્જન કરવાનું આયોજન. અંકલેશ્વર જીઆઈડીસીની સી પમ્પિંગ સ્ટેશન નજીક સ્ટોર્મ વોટર ડ્રેન રાસાયણિક પાણીનો નિકાલ. બે જવાબદાર ઉદ્યોગો દ્વારા છોડવામાં આવેલ પ્રદૂષિત પાણી અંગે જાગૃત નાગરિકે જાણ કરતા જીપીસીબી એક્શનમાં. રાત્રિના અંધકારનો લાભ લઈ 12 વાર પ્રદૂષિત પાણી છોડી મૂકવામાં આવ્યું હતું. ગણેશ ચતુર્થીને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે ગણેશજીની પ્રતિમાને કારીગરો દ્વારા આખરી ઉપ અપાઈ રહ્યો છે. અંકલેશ્વરના જૂના બોરભાઠા બેટ ગામે એક મહિલાના બંધ મકાનના 6.42 લાખના માલમત્તાની ચોરી. મહિલા મકાન બંધ કરી ગામમાં જ રહેતા પોતાની બહેનના ઘરે સુવા માટે ગયા હતા. તસ્કરોએ રોકડ રૂપિયા 2,80,000 અને સોના ચાંદીના દાગીનાની ચોરી કરી ફરાર. લોકસભાની ચૂંટણી માટે ચર્ચાનું કેન્દ્ર બનેલ ભરૂચ બેઠક પર જીત હાંસલ કરવા કોંગ્રેસે કમર કસી છે. આજરોજ એઆઈસીસીના સેક્રેટરી અને દક્ષિણ ગુજરાતના સહપ્રભારી ઉષા નાયડુએ ભરૂચ કોંગ્રેસ કાર્યાલય ખાતે આગેવાનો સાથે બેઠક કરી સંગઠન મજબૂત કરવા પર ભાર મૂક્યો હતો. એક સમયે કોંગ્રેસનું ગઢ ગણાતી બેઠક પર 3 દાયકાઓથી ભાજપે પોતાનું વર્ચસ્વ જમાવી રાખ્યું છે. હાલમાં પણ આ બેઠક દાવેદારી માટે સ્વર્ગસ્થ અહેમદભાઈ પટેલના પુત્રી મુમતાઝબેન પટેલે ઈચ્છા વ્યક્ત કરી છે. આ સાથે જો ઇન્ડિયા ગઠબંધનમાં વિચાર વિમર્શ થાય તો આ બેઠક પર આપના ચૈતરવસા પણ મેદાનમાં ઉતરી શકે છે. આ તમામ ચર્ચાઓ વચ્ચે આજે ઓલ ઇન્ડિયા કોંગ્રેસ સમિતિના સેક્રેટરી અને દક્ષિણ ગુજરાતના સહપ્રભારી ઉષા નાયડુ ભરૂચ કોંગ્રેસ કાર્યાલય ખાતે આવી પહોંચ્યા હતા. તેમણે કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો સાથે વાર્તાલાપ કરી ભરૂચ બેઠકનું સમીકરણ સમજી આ બેઠક જીતવા એક સંપથાઈ લડવા અને સંગઠનને મજબૂત બનાવવા તાકીદ કરી હતી. કેન્દ્ર સરકારની ખામીઓ અને તેમની નિષ્ફળતાઓ લોકો સુધી પહોંચાડવા તેમજ પાછલી ચૂંટણીઓમાં જે કચાસ અને ખામીઓ રહી ગઈ હોય તેને દૂર કરી આગામી ચૂંટણીમાં ભરૂચ સહિત ગુજરાતની અન્ય બેઠકો જીતવા આહવાન કર્યું હતું. આ કાર્યક્રમમાં જિલ્લા પ્રમુખ પરિમલ સિરાણા, પ્રભારી કાશ્મીરાબેન મુનશી, સંદીપ માંગરોલા, શકીલ અકુજી, શમશાદ અલી સૈયદ, જ્યોતિબેન તડવી સહિતના આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આવનારી લોકસભાના ઇલેક્શનમાં કઈ રીતે કોંગ્રેસનો ઉમેદવાર જીતી શકે, સંગઠન કઈ રીતે મજબૂત થઈ શકે એ આશયથી આપણી પાસે આપણી વચ્ચે આજે એઆઈસીસીના સહપ્રભારી અને આપણા ઝોનના ઉષાબેન નાયડુ આપને માર્ગદર્શન પણ આપશે. 2 વર્ષ સુધી આપણે બીએમ સંદીપજી સાથે પણ કામ કર્યું, અનેક વાતો એમની પાસેથી શીખવાની પણ મળી. સંગઠન કઈ રીતે મજબૂત થઈ શકે, ઇલેક્શન કઈ રીતે લડી શકાય તેવા પણ એમના દ્વારા પ્રયાસો કરવામાં આવેલા હતા, ત્યારે એમનો પણ આ તબક્કે આપણે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. તેમની જગ્યાએ હવે ઉષાબેનને જ્યારે દક્ષિણ ઝોનની જવાબદારી આપેલી હોય ત્યારે એમના માર્ગદર્શનમાં આપણે સૌએ કામ કરવાનું છે. और बहुत खुशी है कि भरूच, मेरा पहला दौरा ही भरूच से शुरू कर रही हूँ. हमारे बहुत ही वरिष्ठ नेता अहमद भाई ने बहुत बार यहाँ से लोकसभा की चुनाव जीते हैं और मेरे को पूरी उम्मीद है कि इस बार जो लोकसभा का चुनाव है हम 100% भरूच का सीट निकालेंगे. देखिए, आप सभी जानते हैं कि जिस तरह से आज पूरे देश में हालात हैं, आप मणिपुर देखिए, चाइना, हमारा जो अरुणाचल का बॉर्डर देखिए, या आप अपना गुजरात का ही बात करिए. आप गुजरात में 150 सीट जरूर जीते हैं, पर आज भी आप गलियों में जाओगे तो लोग कोई खुश नहीं है. बहुत एंटी इनकम्बेंसी हैं. आज स्टूडेंट्स परेशान हैं. आप ये जो कॉमन यूनिवर्सिटी एक्ट जो लाने वाले हैं उसके ऊपर पूरा विरोध है. और आप देखिए कि आपका कोई ट्रांसपोर्ट सिस्टम नहीं है, हेल्थ सिस्टम नहीं है, एजुकेशन सिस्टम नहीं है, महिलाओं के लिए कोई सुविधा नहीं है. तो मैं समझती हूँ कि बहुत मुद्दे हैं जिससे लोग परेशान हैं और लोग कांग्रेस को 100% वोट देना चाहते हैं. और 100% गुजरात में कांग्रेस इस बार बहुत अच्छा
लोकसभा सीट जीतेगी। और 100% देश में तो आप सभी जान रहे हो जिस तरह से परिवर्तन हो रही है, और इंडिया 100% इस बार सरकार बनाएगी। भरूचमां गणेशोत्सवने लईने मंगळवारे आयोजको साथे तंत्र द्वारा बैठक योजाई हती, जेमां नर्मदा नदीमां मूर्तिओना विसर्जन पर पाबंदी साथे नानी मूर्तिओने त्रण पवित्र कुंडमां पांच नदीओना जळ लावी तेमां नानी प्रतिमाओनुं विसर्जन करवामां आवशे, ज्यारे मोटी प्रतिमाओनुं भाળભૂતમાં વિસર્જનનું આયોજન કરાયું છે। આ બાબતે તંત્રના અધિકારીઓએ મંડળના આયોજકોને માહિતી આપી હતી। આગામી 19 સપ્ટેમ્બરથી શરૂ થતા ગણેશ ઉત્સવને લઈને ગણેશ આયોજકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે, જેમાં આયોજકો દ્વારા તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે। જ્યારે બીજી તરફ ગણેશ વિસર્જનને લઈને વહીવટીતંત્ર અને પોલીસ વિભાગ અત્યારથી કામગીરીમાં લાગી ગયા છે, જેના ભાગરૂપે આજરોજ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પ્રાંત અધિકારી યુએન જાડેજા અને ડીવાયએસપી સીકે પટેલની હાજરીમાં ગણેશ મંડળોના આયોજકો સાથે એક બેઠક મળી હતી, જેમાં વહીવટીતંત્ર દ્વારા શહેરમાં જેબી મોદી પાર્ક, જાડેશ્વર સાંઈ મંદિર અને મુક્તમપુર ખાતે ત્રણ પવિત્ર કુંડમાં નદીમાંથી પવિત્ર જળ લાવી તેમાં ગણેશજીની પ્રતિમાઓનું વિસર્જન કરવામાં આવનાર છે, જ્યારે 5 ફૂટથી વધારે ઊંચાઈની પ્રતિમાઓનું ભાળભૂત ખાતે વિસર્જન કરવાનું આયોજન કરાયું છે। જો કે ગણેશ મંડળના આયોજકોએ નર્મદા નદીમાં મૂર્તિ વિસર્જનની મંજૂરી આપવા અથવા ગોલ્ડન બ્રિજ નીચે જ નાની પ્રતિમાઓ માટે એક વિશાળ કુંડ બનાવવાની માંગ કરી હતી, જ્યારે ભાળભૂતમાં ફાયર તરવૈયાની ટીમ વચ્ચે ક્રેન દ્વારા જ વિરાટ મૂર્તિઓનું વિસર્જન હાથ ધરાય તેવો આગ્રહ સેવ્યો હતો। જો કે નર્મદા નદીમાં સુપ્રીમ કોર્ટ અને એનજીટીની ગાઇડલાઇન હોવાના કારણે ગણેશજીની મૂર્તિઓ નદીમાં વિસર્જિત કરી શકાશે નહીં। તંત્રએ વધુમાં ડીજેમાં માત્ર ગણેશ ભક્તિના જ ગીતો વગાડવામાં આવે અને સમયસર વિસર્જન કરવામાં આવે તેવી અપીલ કરાઈ હતી। ગણેશોત્સવ 2023 અંતર્ગત આજે બધા ડિપાર્ટમેન્ટ સાથે અને મંડળના બધા આગેવાનો સાથે આજે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું। તેમાં આપણે ભરૂચ નગરપાલિકા વિસ્તારમાં 3 કૃત્રિમ પવિત્ર કુંડની આપણે રચના કરીએ છીએ। એ 3 કુંડોમાં આપણે જે 2 થી 5 નદીઓના પવિત્ર જળ મારફતે આપણે ત્યાં પૂજા કરીને એ પવિત્ર કુંડની રચના કરશું। 3 જગ્યાએ, એક જેબી મોદી પાર્ક છે, મક્તમપુર છે અને જાડેશ્વર, 3 જગ્યાએ પવિત્ર કુંડમાં આપણે 5 ફૂટ સુધીની મૂર્તિઓનું જે વિસર્જનનું આયોજન કરેલું છે અને તે બાબતે આપણે મંડળોના આગેવાનો અને બધા પ્રમુખોને સમજૂત કર્યા છે। જે ગ્રામ્ય વિસ્તાર છે, મોટી મૂર્તિઓ છે, એને આપણે વિસર્જન દરિયામાં કરવા માટે ભાળભૂત ખાતેનું આયોજન કરવામાં આવ્યું છે અને આજે સ્થાનિક તમામ તંત્ર પદાધિકારીઓ બધાની હાજરીમાં તમામને આ બાબતે સમજૂત કરવામાં આવ્યા છે। આજ રોજ ગણપતિને અનુલક્ષીને આગામી તહેવારના સંદર્ભમાં કલેક્ટર સાહેબની અધ્યક્ષતામાં આયોજન ભવનની એક મિટિંગ રાખેલી હતી, તેમાં ઘણા યુવક મંડળોના યુવાનો બી હાજર રહ્યા અને જે કંઈક ચર્ચા થઈ એ દરમિયાનમાં અમારી માંગણી તંત્ર પાસે એક જ છે કે અમને નદી પર વિસર્જન કરવા દેવામાં આવે। જો અમને નદી પર વિસર્જન ના કરવા દેવું હોય તો ગોલ્ડન બ્રિજની નીચે જે જગ્યા હું એમને બતાવવા માગું છું તે જગ્યા પર મારી સાથે આવે અને ત્યાં એક વિશાળ કુંડ બનાવવામાં આવે જેની અંદર બધા જ ગણપતિ પધરાવી દેવામાં આવે। આ એક જ જગ્યા પર થઈ શકે એવું છે જો તંત્ર ચાહે તો। તંત્ર અમુક અમુક જગ્યાએ ઊભા કરે છે કૃત્રિમ કુંડ, કૃત્રિમ કુંડ ઊભા તમે એક જાડેશ્વર કર્યું, એક મક્તમપુર કર્યું, એક સિટીમાં શક્તિનાથ કર્યું, આવી રીતે 3 ખોડવાની કંઈ જરૂરત નથી, ફક્ત એક જ જગ્યાએ મોટું કુંડ બને અને તેની જ અંદર બધી મૂર્તિઓ પધરાવાય એવી વ્યવસ્થા કરવામાં આવે અને મોટી મૂર્તિઓ ભાળભૂત ખાતે પધરાવવામાં આવે। ભાળભૂત ખાતે પધરાવવામાં આવે તેની સાથે અમને કોઈ વાંધો નથી, મોટી મૂર્તિ ત્યાં જ પધરાવવામાં આવે પણ ક્રેન દ્વારા પધરાવવામાં આવે અને જે તે યુવક મંડળોના યુવાનોને નદીમાં પધરાવવા દેવામાં જવા માટે જે દબાણ કરવામાં આવે છે તે ત્યાં દબાણ ના થવું જોઈએ અને ટોટલ ફાયર બ્રિગેડનો સ્ટાફ ત્યાં મૂકવામાં આવે જેથી કે કોઈ યુવક મંડળનો યુવાન ત્યાં ડૂબી જાય અને કોઈ જાનહાનિ થાય એની તમામ જવાબદારી તંત્રની રહેશે। અંકલેશ્વર જીઆઈડીસીના સી પંપિંગ સ્ટેશન નજીક સ્ટોર્મ વોટર ડ્રેન રાસાયણિક પાણીનો નિકાલ કરાઈ રહ્યો હતો। બે જવાબદાર ઉદ્યોગ દ્વારા છોડવામાં આવેલ પ્રદૂષિત પાણી અંગે જાગૃત નાગરિકે જાણ કરતા જીપીસીબી એક્શનમાં આવી હતી। ત્વરિત સ્થળ ઉપર તપાસ કરી સેમ્પલ લઈ કઈ દિશામાંથી પ્રદૂષિત પાણી આવી રહ્યું છે તે તરફ તપાસ શરૂ કરી હતી। રાત્રિના અંધારાનો લાભ લઈ બારોબાર પ્રદૂષિત પાણી છોડી મૂકવામાં આવ્યું હતું। અંકલેશ્વર જીઆઈડીસીમાં કેટલાક બેજવાબદાર ઉદ્યોગોને લઈ આખી એસેટ બદનામ થઈ રહી છે। ગત રાત્રિના પુનઃ એકવાર પ્રદૂષણ માફિયા રૂપી ઉદ્યોગકારો દ્વારા પોતાની કંપનીનું પ્રદૂષિત પાણી નોટિફાઇડ વિભાગે બનાવેલી સ્ટોર્મ વોટર ડ્રેનમાં બારોબાર છોડી મૂક્યું હતું, જે દૂષિત પાણી સી પંપિંગ સ્ટેશન તરફ જઈ રહ્યું હતું। આ અંગે સ્થાનિક
जागृत नागरिक ने जाण थता त्वरित असर थी जीपीसीबी ने जाण करी हती। मोड़ी रात्रि ना बनेल घटना की जाण थता जीपीसीबी नी टीम ने जाण थता त्वरित ज असर थी स्थल पर दौड़ी आवी हती, ज्यां फूल फोर्स में ब्राउन रंग नुं रासायनिक पाणी जाहिर में स्टॉर्म वॉटर ड्रेन में निकाल कराई रह्यो हतो। ते क्यांथी आवी रह्यु छे ते दिशा में जीपीसीबी नी टीमे तपास शुरू करी हती, तेमज स्थल पर थी सैम्पल पण लीधा हता अने रात्रि ना दूषित पाणी जे दिशा में आवी रह्यु हतुं ते दिशा में सर्च शुरू कर्यु हतुं, जो कि तेना मूळ सुधी पहोंची शकायु न हतुं। ज्यारे सैम्पल ना आधारे कई कंपनी नुं दूषित पाणी होई शके ते माटे सैम्पलने लैब टेस्ट माटे जीपीसीबी द्वारा मोकली आपवामां आव्या हता। जीपीसीबीना प्रादेशिक अधिकारी विजयकुमार राखोलियाए जणाव्युं हतुं के मोड़ी रात्रिना जाण थता टीम द्वारा घटनानी गंभीरता पारखी तपास शुरू करी छे अने सैम्पल लई लैब टेस्ट माटे मोकली आपवामां आव्या छे। अत्रे ઉલ્લેખનીય છે કે મોડી રાત્રિના અંધારામાં બારોબાર સ્ટોર્મ વોટર ડ્રેન પાકી ગટરમાં કરવામાં આવેલ આ નિકાલ બાદ જીપીસીબી એક્શનમાં આવી છે, ત્યારે બે જવાબદાર ઉદ્યોગકારો દ્વારા હવે પોલીસ અને જીપીસીબી બંનેની કડક પગલાં ભરવામાં આવી રહ્યા છે, ત્યારે રાત્રિના ઘોર અંધારાનો લાભ લઈ પોતાનું પાપ જાહેરમાં વહેતું કરી રહ્યા છે। અંગલેશ્વર તાલુકાના જૂના બોરભાઠા ગામે એક મહિલાના બંધમકાનને તસ્કરોએ નિશાન બનાવી રોકડ રૂપિયા 2,80,000 તેમજ સોના ચાંદીના દાગીના મળી કુલ રૂપિયા 6.42 લાખની ચોરી કરી ફરાર થઈ જતા શહેર એ ડિવિઝન પોલીસે તપાસ હાથ ધરી છે। પોલીસ સૂત્રે માહિતી મુજબ અંકલેશ્વરના જૂના બોરભાઠા બેટ ગામે રહેતા કમળાબેન રમણભાઈ પટેલ ગત તારીખ 10 સપ્ટેમ્બરના રોજ સાંજના અરસામાં મકાન બંધ કરી ગામમાં રહેતા તેમના બહેનના ઘરે જમવા માટે ગયા હતા। તેઓ જમીને બહેનના જ ઘરે સૂઈ ગયા હતા। દરમિયાન તસ્કરોએ તેમના બંધ મકાનને નિશાન બનાવી દરવાજાનો નખો જો તોડી મકાનમાં પ્રવેશ કરી તિજોરીઓ તોડી હતી અને તેમાંથી રોકડ રૂપિયા 2,80,000 અને સોના ચાંદીના દાગીનાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા। આ ચોરી અંગેની પાડોશીએ કમળાબેનને જાણ કરતા તેઓ તેમના સંબંધીઓ સાથે દોડી આવ્યા હતા અને શહેર એ ડિવિઝન પોલીસને જાણ કરતા પોલીસ કાફલો દોડી આવ્યો હતો। આ ચોરી અંગે કમળાબેન પટેલે શહેર એ ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે રૂપિયા 3,27,000ના સોનાના દાગીના 35,000ના ચાંદીના દાગીના અને રોકડા રૂપિયા 2,80,000 મળી કુલ રૂપિયા 6,42,000ના માલમત્તાની ચોરીનો ગુનો નોંધી તસ્કરોને ઝડપી પાડવાની કવાયત હાથ ધરી છે। મારું નામ પટેલ સચિન છે, હું જૂનાપુર ભાઠા બેટ ગામનો રહેવાસી છું। તો 10 તારીખના રોજ રાત્રિના સમયે અહીં આમલી ફળિયામાં જે મારા દાદી રહી છે તેમના ઘરે ચોરીનો બનાવ બનેલ છે, એમાં રોકડ તથા સોના દાગીનાની ચોરી થયેલ છે। તો અમે પોલીસને જાણ કરી છે તો પોલીસે તપાસ હાથ ધરી છે। ગણેશ ચતુર્થીને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે ગણેશજીની પ્રતિમાને કારીગરો દ્વારા આખરી ઓપ અપાઈ રહ્યો છે। આ વખતે ગણેશ ભક્તો માટીની પ્રતિમા પર વધુ આકર્ષાયા છે। આગામી 19 સપ્ટેમ્બરના રોજથી દરેક શેરી મહોલ્લા સોસાયટીઓ અને ઘરે ઘરે ગણપતિ બાપ્પા મોરિયાના નાદ સાંભળવા મળશે, ત્યારે ગણેશજીની પ્રતિમાને કારીગરો દ્વારા આખરી ઓપ અપાઈ રહ્યો છે। ભરૂચમાં વર્ષોથી માટીની પ્રતિમા બનાવી વેચાણ કરતા વેપારીઓનું કહેવું છે કે જેમ જેમ સમય બદલાઈ રહ્યો છે તેમ તેમ લોકો હવે માટીની ગણેશજીની પ્રતિમા લેવાનું પસંદ કરી રહ્યા છે। બજારમાં અલગ અલગ પ્રકારની માટીની પ્રતિમાઓ બજારમાં આવી છે। ભરૂચના સીઓમ સોસાયટીમાં રહેતા દિવ્યેશ જગતાપ છેલ્લા 10-12 વર્ષથી ઓર્ડર પ્રમાણે ગણેશજીની માટીની પ્રતિમાઓ બનાવે છે, જોકે આ માટીની પ્રતિમા બનાવવામાં તેઓને વધુ સમય લાગે છે, જેથી લોકો 6 મહિના પહેલાંથી માટીની પ્રતિમાના ઓર્ડર લઈ લેતા હોય છે। દિવ્યેશ જગતાપ કંપનીમાં જોબ કરતા હોવા છતાંય ગણેશ ભક્તો માટે કંપનીમાંથી આવીને એક પણ મિનિટ વ્યર્થ કર્યા વગર ગણેશજીની અલગ અલગ પ્રકારની પ્રતિમાઓ બનાવી રહ્યા છે। તેઓનું કહેવું છે કે જે પ્રમાણે પીઓપીની મૂર્તિથી નદીનું પાણી પ્રદૂષિત થાય છે, જેમ જેમ લોકોમાં જાગૃતિ આવી રહી છે તેમ તેમ હવે 50% કરતાં વધુ લોકો માટીની પ્રતિમા પસંદ કરે છે। જોકે મોંઘવારી વધતા આ વર્ષે થોડા ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે। હું સારું માટી લાવીને ગણપતિ જાન્યુઆરી મહિનાથી જૂન મહિના સુધી બનાવું છું, તેમાં આ વખતે નવી નવી મૂર્તિઓના ઓર્ડર આવ્યા છે, જેમ શ્રીનાથજી છે, વિષ્ણુ અવતાર છે, સિદ્ધિવિનાયક છે, કૃષ્ણ કનૈયા છે, અને ફોટા પરથી ગજમુખ છે, બાલ ગણેશનો જે ટ્રેન્ડ ચાલી રહ્યો છે, તો નવી નવી અલગ અલગ પ્રકારની બાલ ગણેશની મૂર્તિઓ બનાવી છે। દર વખતની જેમ આ વખતે પણ દરેક મૂર્તિઓનો અલગ અલગ કલર કરીને નવા નવા કલરનો સમાવેશ કર્યો છે। હું માં નર્મદા મૂર્તિ આર્ટનું નામ નર્મદા સમગ્ર કરીને એનજીઓ છે, એમાં હું 2010ની સાલમાં નર્મદા સફાઈ અભિયાનમાં જોડાયો હતો અને ત્યાંથી મને પ્રેરણા મળી હતી। ત્યાં મેં એક નાનું અમથું વર્કશોપ ભોપાલના કારીગર દ્વારા અટેન્ડ કર્યું હતું અને ત્યાંથી મને શીખવાની પ્રેરણા મળી। ત્યાંથી હું શીખતા આજે મને 8-10 વર્ષ થયા અને હું માટીની મૂર્તિઓ ઘરે બનાવું છું અને સાથે મારી વાઇફ અને મારા ઘરના પરિવારો પણ મને આ વસ્તુમાં મદદ કરે છે।
આ વર્ષે 1.25 લાખ રુદ્રાક્ષમાંથી 11 ફૂટ ઊંચા શિવલિંગનું નિર્માણ કરવામાં આવ્યું છે, જેનો લાભ તારીખ 10-15 સપ્ટેમ્બર 2023 એટલે કે શ્રાવણવદ 11 થી શ્રાવણવદ અમાસ સુધી આપવામાં આવશે. તો આ દિવસોમાં રુદ્રાક્ષના શિવલિંગના દર્શન, પૂજન, અભિષેક તથા આરતીનો લાભ લેવા માટે સૌને સપરિવાર પધારવા માટે હાર્દિક આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો. તો જોતા રહો સિટી ન્યૂઝ. અંકલેશ્વર નગરપાલિકા વિસ્તારની આંગણવાડી કેન્દ્ર ઉપર પોષણ માસ અંતર્ગત સ્વસ્થ તંદુરસ્ત બાળ સ્પર્ધાનું આયોજન કરાયું હતું, જેમાં તંદુરસ્ત બાળકને ઇનામ આપી પ્રોત્સાહિત કરાયા હતા. રાષ્ટ્રીય પોષણ માસ અંતર્ગત અંકલેશ્વર નગરપાલિકા વિસ્તારના તાળફળિયાની આંગણવાડી કેન્દ્રો ખાતે મહિલા બાળ વિકાસ યોજના અધિકારી રીતાબેન કેસરિયાની અધ્યક્ષતા હેઠળ સ્વસ્થ અને તંદુરસ્ત બાળ સ્પર્ધા યોજાઈ હતી, જેમાં આંગણવાડી બહેનો દ્વારા 0-5 વર્ષના બાળકોનું વજન કરીને ઊંચાઈ માપી હતી, જેમાં જે બાળકનું વજન વધારે અને તંદુરસ્ત હતા તેવા બાળકોને ઇનામ દ્વારા પ્રોત્સાહિત કરાયા હતા, તેમજ જે બાળકોનું વજન ઓછું છે તેવા બાળકોનું માતા સાથે ચર્ચા કરાઈ હતી અને માતાને બાળકનું વજન વધે તે માટે આંગણવાડી કેન્દ્રો ખાતેથી આપવામાં આવેલ ટેક હોમ રાશનનો ઉપયોગ કરવા જણાવ્યું હતું અને તેમાંથી બનતી વિવિધ વાનગીઓ વિશે માર્ગદર્શન અપાયું હતું, તેમજ બાળકોની માતાને પૂર્ણશક્તિ, માતૃશક્તિ અને બાળશક્તિ ટેક હોમ રાશન વિશે જાણકારી અપાઈ હતી. આ પ્રસંગે નગરપાલિકાના સભ્ય શિલ્પાબેન સુરતી, લલિતાબેન રાજપૂત, મુખ્ય સેવિકા મયુરીબેન ગોહિલ સહિત નગરપાલિકા બ્લોક કોઓર્ડિનેટર, આંગણવાડી બહેનો અને લાભાર્થી બહેનો ઉપસ્થિત રહ્યા હતા. આજરોજ સપ્ટેમ્બર પોષણ માસ 2023 અંતર્ગત તાળિયા વિસ્તારની આંગણવાડીમાં પ્રોગ્રામ રાખવામાં આવેલ, એમાં મોટી સંખ્યામાં લાભાર્થી ઉપસ્થિત રહેલા. તેમાં TSR તેમજ મિલેટ્સ, TSRનો ઉપયોગ, તેના ફાયદા, મિલેટ્સનો ઉપયોગ અને તેના ફાયદા અને તંદુરસ્ત બાળ સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલ. તેમાં જે બાળકોએ નું સારી વજન ઊંચાઈ કરી અને જેનો નંબર મેળવેલ છે એને ઇનામ વિતરણ કરવામાં આવેલું અને એ સ્પર્ધામાં નગરપાલિકાના સદસ્ય શ્રી શિલ્પાબેન તેમજ લલિતાબેન હાજર રહેલા, પ્રેસ મીડિયાના મિત્રો તેમજ મોટી સંખ્યામાં લાભાર્થી ઉપસ્થિત રહેલા અને કાર્યક્રમને છેક લાભાર્થીને પૂરેપૂરી જાણકારી મળે અને છેવાડાના માનવી સુધી પહોંચે એ રીતના પ્રયત્ન કરવામાં આવેલા. અંકલેશ્વર ખાતે ચાલતા ભૂખ્યાના ભોજન સેન્ટર ઉપર અંકલેશ્વરના અને ગુજરાત પ્રદેશ શિવસેનાના પ્રમુખ દ્વારા તેમના સ્વર્ગીય પુત્રના જન્મદિવસ નિમિત્તે ગરીબોને ભોજન પીરસી પુત્રના જન્મદિવસની અનોખી ઉજવણી કરાઈ હતી. અંકલેશ્વર ખાતે રહેતા ગુજરાત પ્રદેશ શિવસેનાના પ્રમુખ અને સામાજિક આગેવાન SR પાટીલ દ્વારા તેમના સ્વર્ગીય પુત્ર વિવેક પાટીલના જન્મદિવસની અનોખી ઉજવણી કરી પુત્રને શ્રદ્ધાંજલિ અર્પી હતી. તેઓએ પ્રતિમ ચોકડી ખાતે સાંજના સમયે ચાલતા ભૂખ્યાના ભોજન સેન્ટર ઉપર ગરીબોને ભોજન પીરસ્યું હતું. તેઓએ ભૂખ્યાના ભોજન ખાતે ગરીબોને ભોજન ખવડાવી સ્વર્ગીય પુત્ર વિવેકના જન્મદિવસની અનોખી ઉજવણી કરી હતી અને પુત્રને શ્રદ્ધાંજલિ અર્પી. આ પ્રસંગે શિવસેનાના કાર્યકરો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આજે મારા પુત્ર સ્વર્ગીય વિવેકજીનો જન્મદિવસ હતો એટલે દર જન્મદિવસે અમે અહીંયા ગરીબ લોકોને ભૂખ્યાના ભોજનમાં જમણવાર કરીને બર્થડેની ઉજવણી કરતા હોય છે. તે જ પદ્ધતિથી આજે બી ઉજવણી કરીએ છીએ અને અમારી ભૂખ્યાની ભોજન ટીમ આવા રોજે રોજ આવા કાર્યક્રમ કરતી જ હોય. ભૂખ્યાની ભોજન ટીમને અને મારા પરિવાર તરફથી અને અમારા તરફથી ખૂબ ખૂબ હાર્દિક શુભકામના અને વિવેકના જન્મદિન જે જ્યાં બી હોય ત્યાં એને પણ ખૂબ ખૂબ શુભેચ્છા. શ્રાવણ માસના અંતિમ સોમવારે રામકુંડ તીર્થ સ્થિત ભવ્ય શિવ શૃંગારના દર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. સવારથી જ હોમાત્મક લઘુરુદ્ર અને ભવ્ય શિવ શૃંગાર દર્શન સાથે વિષ્ણુ દશાવતારની ઝાંખી દર્શન યોજાયા હતા. સવારથી દર્શનાર્થે ભક્તોની ભારે ભીડ ઉમટી હતી. સાંજે મહાઆરતી બાદ ગુજરાતના પ્રખ્યાત કૃષ્ણ ભજન ગાયક ચિંતન પટેલની ભજન સંધ્યામાં ભક્તો ભક્તિરસમાં તરબોળ થયા હતા. અંકલેશ્વરના પૌરાણિક રામકુંડ તીર્થક્ષેત્રે આવેલ માંડવ્યેશ્વર મહાદેવ,
ક્ષિપ્રા ગણેશ અને નર્મદા મંદિર ખાતે પવિત્ર શ્રાવણ મહિનામાં અનેક ધાર્મિક કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે. ક્ષિપ્રા ગણેશ ટ્રસ્ટ દ્વારા શ્રાવણ માસના દર સોમવારે રુદ્ર અભિષેકનું આયોજન કરવામાં આવ્યું હતું. તો શ્રાવણ માસના અંતિમ સોમવારના રોજ અનેક વિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. સવારથી જ હોમાત્મક લઘુ રુદ્રયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. તો મંદિર ટ્રસ્ટના સભ્યો દ્વારા ભારે જહેમતે ભગવાન શિવના અનોખા અવતાર સાથે ફૂલોની વિશેષ રંગોળી સાથેના ભવ્ય શૃંગાર દર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત મંદિર ખાતે ભગવાન વિષ્ણુના દશાવતારની પ્રતિકૃતિ કરાવતી ઝાંખી દર્શન સાથે ભગવાન શિવના ભવ્ય શિવલિંગના દર્શનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેનો લાભ મોટી સંખ્યામાં ભક્તોએ લીધો હતો. તો મોડી સાંજે ભવ્ય મહાઆરતી યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા, જે બાદ ગુજરાતના પ્રખ્યાત કૃષ્ણ ભજન ગાયક ચિંતન પટેલ દ્વારા નોનસ્ટોપ ભજનની રમઝટનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં ભજન રસિકો ઉપસ્થિત રહ્યા હતા અને ભજનની નોનસ્ટોપ રમઝટ વચ્ચે ભક્તિરસમાં તરબોળ થયા હતા. અંકલેશ્વરની રાણા સ્ટ્રીટ ગોલવાડ ખાતે સંગીતમય સુંદરકાંડ પઠન શ્રાવણ માસ નિમિત્તે યોજાયું હતું. રાણા સમાજના કાર્યકરો દ્વારા સમગ્ર આયોજન કરાયું હતું. શ્રી સજોદ ગામનું શ્રી રાધાકૃષ્ણ ભજન મંડળ પરિવાર દ્વારા સુંદરકાંડ રજૂ કરાયું હતું. અંકલેશ્વરમાં ચાલી રહેલા શ્રાવણ માસ અંતર્ગત અનેક સ્થળે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેના ભાગરૂપે અંકલેશ્વર રાણા સમાજના યુવા કાર્યકરો દ્વારા રાણા સ્ટ્રીટ ગોલવાડ ખાતે સંગીતમય સુંદરકાંડના પઠનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સજોદના શ્રી સજોદ ગામનું શ્રી રાધાકૃષ્ણ ભજન મંડળ દ્વારા સંગીતમય સુંદરકાંડ રજૂ કરાયું હતું. સમાજના યુવાનો અને વડીલો દ્વારા પ્રથમ આરતી ઉતારી કાર્યક્રમની શરૂઆત કરાઈ હતી, જે બાદ સમાજના યુવાનો વડીલો તેમજ મહિલાઓ દ્વારા શ્રી રાધાકૃષ્ણ ભજન મંડળ સંઘ સંગીતની સુરાવલી સાથે સુંદરકાંડના પઠન કરી ધન્યતા અનુભવી હતી. જંબુસર તાલુકાના જીઆઈડીસી બાકોર ટીંબી ટંકારી મદાફર કંસાગર આસનવડ ઇસ્લામપુર ઠાકોર તલાવડી જેવા ગામો નિર્માણ થનાર બલ્ક ડ્રગ પાર્ક સંદર્ભે ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા બાકોરપુર ટીંબી ખાતે લોકસુનાવણી યોજાઈ હતી. આ લોકસુનાવણીમાં ગામ લોકો દ્વારા પ્રશ્નો રજૂ કરાયા હતા. જીઆઈડીસી દ્વારા જંબુસર તાલુકાના ટંકારી ટીંબી માદાફર કંસાગર ઠાકોર તલાવડી આસનવડ તથા ઇસ્લામપુર જેવા ગામોના વિસ્તારમાં આશરે 2000 એકર સરકારી તથા ખેડૂતોની જમીન ઉપર નિર્માણ થનાર બલ્ક ડ્રગ પાર્ક બાકોર પર ટીંબી ખાતે ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના પ્રાદેશિક અધિકારી તથા અધિક નિવાસી કલેક્ટરની હાજરીમાં યોજાઈ હતી. આ લોકસુનાવણીમાં બલ્ક ડ્રગ પાર્કના 7 ગામોના ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને લોકસુનાવણીના પોતાના પ્રશ્ન રજૂ કર્યા હતા. ગામના સામાજિક કાર્યકર કાળીદાસ રાઠોડે રજૂઆત કરી હતી. રોજગારી બાબતે પીવાના પાણીના પ્રશ્ન, વરસાદી પાણીના નિકાલ માટેના તથા પસાર થતી ખાડીમાં કંપનીઓના પ્રદૂષણના નીર નહીં છોડવા સહિતના પ્રશ્નો ઉઠાવી રજૂઆત કરી હતી. બલ્ક ડ્રગ પાર્કમાં ખાનગી ગોચર જમીન તથા સરકારી જમીન કેટલી સંપાદન કરેલ છે તેની માહિતી માંગી હતી, તેમજ 86% સ્થાનિકોને રોજગારી આપવાનો છો તેમ જણાવ્યું હતું. લોકસુનાવણી અનુલક્ષીને વિભાગ પોલીસ અધિક્ષક પીએન ચૌધરી તથા પોલીસ ઇન્સ્પેક્ટર વીએન રબારીએ સ્થળ ઉપર ચાંપતો પોલીસ બંદોબસ્ત ગોઠવ્યો હતો. જેથી કરીને મહેરબાની કરીને જે તે ગામની અંદર તમે જીઆઈડીસી માટે અલગ પૈસા ખર્ચી શકતા હોય તો કોઈ પ્રાઇવેટ જમીન લઈ અને ખેડૂતને ગૌચરની જમીન આપો, કારણ કે 1988 અંદર સરકારશ્રીએ આ અંગે કાયદો ઘડેલો છે અને એ પ્રમાણે દરેક ગામને જમીન ફાળવે એવી અમારી નમ્ર વિનંતી છે. બીજી એક વસ્તુ છે કે કાયદાની જોગવાઈ મુજબ વ્યાજબી અને યોગ્ય વળતર આપવું જોઈએ. વ્યાજબી અને યોગ્ય વળતર પણ એ કહેવાય, તમે ચંદ્રીના આધારે તમે યોગ્ય વળતર ના કહી શકાય. અત્યારે થોડા દિવસ પહેલા દ્વારકાની અંદર જે પવન ચક્કીનો એક પુગાજે છે અને ડિટર્જન્ટ પાવડર માટે જીઆઈડીસી નાખાય છે, ત્યાં કરી એ ભૂંગાના 50 લાખ રૂપિયા આપેલા છે. તો અમારે એક કરોડ રૂપિયા તમારે નથી જોતા, પણ કમસેકમ 70,000 રૂપિયા તમને મળવા જોઈએ કે ના મળવા જોઈએ એમ કહું છું. મારું નામ વિલાયતી તોસીફ છે, ગામ તંગાડી બંદર. પબ્લિક હિયરિંગ બલડગમાં આજે તારીખ હતી. મારા પ્રશ્નો હતા એન્વાયરમેન્ટ, હેલ્થ એન્ડ સેફટી, એના સામે શું હજાર છે ગામ લોકોને, પર્યાવરણને, એર પોલ્યુશનને, તે રિલેટેડ મારા સવાલ હતા. સાહેબશ્રીને દરખાસ્ત કરી કે તમે જે ઉદ્યોગો લાવો છો તેમની અમને પહેલાં તો કંઈ જાણ નથી કે કયા કયા ઉદ્યોગો સ્થાપવાના છે, તો પહેલાં એ ક્લિયર કરો કે કયા કયા ઉદ્યોગો છે. અમને કોઈ ગામના તંકાડી બંદર, કંસાગર, મડાફર, આસનવર, બાકોરપોર, ધીંબી કોઈ પણ ગામજનોને કે સભ્યશ્રીને કે સરપંચશ્રીને કે ધારાસભ્યશ્રીને કોઈને જાણ કરી નથી કે કઈ રીતે તમે જમીનનો સર્વે કર્યો, જમીનની અંદર અમારું ડીપમાં જે પાણી છે તે કેટલા ડીપમાં છે, ને ટીએસટીએફ તમે જે સ્થાપવાના છો, સ્પ્રે ડાયર ઇન્સિનિટર
જે લાવવાના છો તેનાથી અમારા પોલ્યુશન શું છે? અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. દક્ષિણ ગુજરાતના સહપ્રભારી ઉષા નાયડુએ ભરૂચ કોંગ્રેસના હોદ્દેદારો સાથે બેઠક કરી કોંગ્રેસની ખામીઓને દૂર કરી લોકસભા જીતવાનું આહવાન કરાયું. ભરૂચમાં ગણેશ ઉત્સવને લઈને આયોજકો સાથે તંત્રએ બેઠક યોજી. નર્મદા નદીમાં મૂર્તિઓના વિસર્જન પર પાબંદી. નાની મૂર્તિઓને 3 પવિત્ર કુંડમાં નદીના જળ લાવી વિસર્જિત કરાશે. મોટી પ્રતિમાઓનું ભાડભૂત ખાતે વિસર્જન કરવાનું આયોજન. અંકલેશ્વર જીઆઈડીસીની સી પમ્પિંગ સ્ટેશન નજીક સ્ટોર્મ વોટર ડ્રેન રાસાયણિક પાણીનો નિકાલ. બે જવાબદાર ઉદ્યોગો દ્વારા છોડવામાં આવેલ પ્રદૂષિત પાણી અંગે જાગૃત નાગરિકે જાણ કરતા જીપીસીબી એક્શનમાં. રાત્રિના અંધકારનો લાભ લઈ 12 વાર પ્રદૂષિત પાણી છોડી મૂકવામાં આવ્યું હતું. ગણેશ ચતુર્થીને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે ગણેશજીની પ્રતિમાને કારીગરો દ્વારા આખરી ઓપ અપાઈ રહ્યો છે. અંકલેશ્વરના જૂના બોરભાઠા બેટ ગામે એક મહિલાના બનમકાનના 6.42 લાખના માલમત્તાની ચોરી. મહિલા મકાન બંધ કરી ગામમાં જ રહેતા પોતાની બહેનના ઘરે સુવા માટે ગયા હતા. તસ્કરોએ રોકડ રૂપિયા 2,80,000 અને સોના ચાંદીના દાગીનાની ચોરી કરી ફરાર. આજના સિટી ન્યૂઝ અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.